તાલુકા પંચાયત મધ્ય મુંદ્રા ગ્રામ પંચાયત ન્યાય સમિતિની સુનાવણીમાં બંને પક્ષોની દલીલ બાદ ટીડીઓએ આપી નિષ્પક્ષ ન્યાયની ખાતરી. છેલ્લા ઘણા સમયથી ચાલતા મુંદ્રા ગ્રામ પંચાયતની સામાજિક ન્યાય સમિતિની રચનાની આજરોજ તાલુકા પંચાયત મધ્યે સુનાવણીનું આયોજન કરાયેલ, જેમાં સરપંચ ધર્મેન્દ્ર જેસરના વકીલ વિશ્રામભાઈ ગઢવી તેમજ સામા પક્ષે અરજદાર ભરત પાતારિયાના વકીલ કાંજીભાઈ સોંદરાએ દલીલો સાથે અરજીઓ ટીડીઓ દેસાઈ સાહેબને આપેલ, જેમાં પંચાયતની જોગવાઈમાં કલમ 3 અને 4 મુદ્દે ચાલતી આ દલીલોમાં ટીડીઓ દ્વારા નિષ્પક્ષપણે ન્યાય અપાશે તેવી ખાતરી અપાઈ હતી. તેમજ મંત્રીશ્રી દ્વારા આ બાબતે કોઈ પણ રજૂઆતનો જવાબ સામાન્ય રીતે અપાયેલ, તેમજ કાંજીભાઈના જણાવ્યા અનુસાર સમિતિની રચનામાં સરપંચ કે સભ્ય કદાચ અજાણ હોય, પરંતુ સરકારના અધિકારી મંત્રીને આ બાબતે જાણ હોવી જોઈએ. તો સામા પક્ષે વકીલ શ્રી વિશ્રામભાઈ ગઢવીએ ચાલતી આ સુનાવણીમાં જરૂરી દલીલોની રજૂઆત કરી અને આ સુનાવણી મેળાવડો નથી તેવા આક્ષેપો કર્યા હતા, જેથી ટીડીઓ શ્રીએ યોગ્ય રજૂઆતને ધ્યાને લઈ અને ન્યાય અપાશે તેવી ખાતરી આપી હતી. સમગ્ર સુનાવણીને 1.5 કલાકમાં પૂરી કરવામાં આવી હતી. આજે જે મુંદ્રા ગ્રામ પંચાયતમાં જે સામાજિક ન્યાય સમિતિનો વિવાદ છે, જે ઘણા લાંબા સમયથી તાલુકા વિકાસ અધિકારી સમક્ષ અમારા ભરતકાંતજી પતારિયા જો અપીલ દાખલ કરેલ છે, એના સંબંધીને સુનાવણી હતી અને આજરોજ ધર્મેન્દ્ર જેસરના જે વકીલ છે વિશ્રામભાઈ ગઢવી હાજર રહેલા હતા અને ઢલાટી મંત્રી પણ હાજર રહેલા હતા. અને સાહેબે આજે તાલુકા વિકાસ અધિકારી સાથે બંને પક્ષકારોની દલીલો સાંભળેલ અને ટૂંક સમયમાં 2-4 દિવસમાં ઠરાવ આપી દીધો એવું જણાવ્યું. સામા પક્ષેથી સરપંચ ના આવ્યા હતા, પણ એમના વકીલ આવ્યા હતા. એમના વકીલે દલીલ રજૂ કરેલ છે. સામા પક્ષે અમે પણ દલીલમાં કીધું કે ભાઈ જે 92-4ની જે જોગવાઈ છે એ સાહેબ અમારા અનુસૂચિત જાતિની જે સભ્ય છે એને લાગતી નથી. એ વિશેષ જે સમિતિ રચના કરી હોય એના સંબંધે કલમ છે અને આ કલમનો દુરુપયોગ કરી મંત્રીશ્રીએ ઠરાવ કરેલ છે અને અમારી જે સમિતિ રદ કરેલ છે એના સંબંધે જ અમે આજે સાહેબને કીધું કે આ અમારી જે સમિતિ અગાઉ બનેલ છે તે રજૂ કરેલ છે એને માન્ય રાખવા માટે હાલે જે ખોટા ઠરાવ દ્વારા જે સમિતિ બનેલ છે ડેવલપમેન્ટ કાંજી ચુયાની એને રદ કરવામાં આવે. આજના ગત 3 મુદ્દો આપણે સુનાવણીની આપવામાં આવે છે. ગત વખતે આપણે 17 જૂનના રોજ આજે એટલે કે 22 તારીખના સન્ડેને આખરે સુનાવણી રાખેલ હતી. બંને પક્ષકારોના વકીલશ્રીઓ હાજર હતા. પક્ષકારોમાં ભરતભાઈ પાતરિયા હાજર હતા અને સરપંચ સિગર હાજર હતા. એમને મૌખિક અને સુનાવણી એટલે દલીલો સાંભળવામાં આવી છે અને લેખિત દલીલ સરપંચના વકીલશ્રી તરફથી અત્યારે રજૂ કરવામાં આવી છે. બંને પક્ષની દલીલ સાંભળ્યા બાદ નિર્ણય અંદાજે ક્યારે તમે આપી શકો? નિર્ણય અમે વહેલી તકે આપશું. અમે આજે એમણે સરપંચના વકીલશ્રી તરફથી જાણ કરેલ છે કે જે જજમેન્ટ છે તેમની પાસે આ બાબતની સામાજિક ન્યાય સમિતિના પ્રત્યેક માટેની એ 5 વાગ્યા સુધી રજૂ કરવામાં આવનાર છે. એ અમને જજમેન્ટ મળે અને એમની લેખિત અત્યારે દલીલ મળેલ છે એના અભ્યાસના આધારે અમે વહેલામાં વહેલી તકે ઠરાવ પર લઈ નિર્ણય આપીશું.